વેલકમ ટુ રાધે કૃષ્ણ ફૂડ ગુજરાતી. આલુ મટર સેન્ડવિચ જેવો ટેસ્ટ ધરાવતા આ પરોઠા જો તમે ન બનાવ્યા હોય તો એકવાર એને મારી રીતે ઘરમાં ચોક્કસ બનાવજો. ઘરના બધા જ લોકોને આ પરાઠા ખૂબ જ ભાવશે. આ પરાઠા લીલી ચટણી, કેચઅપ કે પછી ખાટું અથાણું કે દહીં બધા જ કોમ્બિનેશન સાથે ખૂબ જ સરસ લાગતા હોય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આજે આપણે જે પરોઠા બનાવવાના છે એ ફક્ત 2 થી 3 જણ માટેનું જ માપ છે. અહીંયા મેં 5 જેટલા મીડિયમ સાઇઝ અને મોટા એમ કુલ 5 જેટલા બટાકા લીધેલા છે અને અડધી વાટકી જેટલા લીલા વટાણાના દાણા લીધેલા છે. અહીંયા મેં બટાકાને ધોઈ એને 2 ટુકડા કરી લીધા છે અને કુકરમાં બટાકા થોડા ડૂબે એટલું પાણી લઈ એને બાફવા માટે રાખી દીધા છે. તેમાં જોઈતું મીઠું પણ એડ કરી દીધેલું છે અને વચ્ચે વાટકીની અંદર આપણે વટાણા પણ એમાં એડ કરી દીધા છે અને હાઈ ફ્લેમ પર આપણે એને 3 વિસલ વગાડી લેવાની છે. જુઓ, એકદમ બટાકા અને વટાણા સરસ રીતે આપણા આવા બફાઈ જવા જોઈએ. આવા સરસ બટાકા બફાઈ જાય ત્યાર પછી એને થોડા ઠંડા કરી એની છાલ ઉતારી લેવાની છે. હવે આપણે એક પેન લઈ એમાં તેલ એડ કરીશું 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું. એમાં વઘાર માટે આપણે જીરું એડ કરવાનું છે. જીરું થોડું ક્રેકલ થઈ જાય ત્યાર પછી એમાં થોડી હિંગ એડ કરીશું, લગભગ 1/4 ટીસ્પૂન જેટલી. આપણું જીરું સરસ થઈ ગયું છે. હવે આપણે એમાં હિંગ એડ કરી દઈશું. આપણું જીરું અને હિંગ સરસ થઈ ગયા છે. હિંગની ફ્લેવર તેલમાં એકદમ સરસ બેસી ગઈ છે. તો હવે આપણે એની અંદર આદુની પેસ્ટ એડ કરવાની છે. અહીંયા લગભગ મેં અડધા કરતાં પણ થોડી ઓછી લીધેલી છે. તમે અડધી ટીસ્પૂન એડ કરશો તો વધારે સારો ફ્લેવર આવશે. એને આપણે સરસ સાંતળી લઈશું અને સરસ સંતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં થોડી અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. હવે આપણે એમાં અડધી ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. એને પણ સરસ મિક્સ કરી લઈશું. હળદરથી આપણા સ્ટફિંગનો કલર એકદમ સરસ આવશે અને એનો સ્વાદ પણ સરસ લાગશે. હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલું ગ્રીન મરચાંની પેસ્ટ એડ કરવાની છે. આનાથી તમારી તીખાશ સરસ આવશે. આપણે લાલ મરચું તો એડ કરવાના જ છીએ, પણ લીલા મરચાંની જે તીખાશ હોય છે એની ફ્લેવર એકદમ સરસ આવતી હોય છે. તો આ ચોક્કસ એડ કરવાની છે. અહીંયા મેં લવિંગિયા જે લીલા મરચાં આવે છે તીખા એ લીધેલા છે, એટલે એ પ્રમાણે મેં એડ કર્યા છે. તમારી પાસે જો નોર્મલ મરચાં હોય ઓછી તીખાશવાળા તો તમે વધારે એડ કરી શકો છો. અહીંયા મેં થોડું તેલ વધારે એડ કર્યું છે. મસાલા સરસ સંતળાઈ ગયા છે. હવે આપણે એની અંદર એક ચોપ કરેલી ડુંગળી એડ કરી દેવાની છે અને એને પણ સરસ રીતે આપણે અંદર મિક્સ કરી લઈશું અને ડુંગળીને પણ આપણે સાંતળી લેવાની છે. બરાબર પ્રોપર મિક્સ કરી એને પ્રોપર સાંતળતા જવાની છે. ડુંગળી આપણી સંતળાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર લીલા વટાણા અને બટાકા જે આપણે બાફીને તૈયાર કર્યા છે એ એડ કરવાના છે. આમાં આપણે હવે થોડું લાલ મરચું પાવડર પણ એડ કરી લઈશું. અહીંયા મેં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધેલું છે. એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણી પેસ્ટ સરસ તૈયાર થઈ ગઈ છે સંતળાઈને. હવે આ સ્ટેજ પર આપણે એમાં બટાકા અને વટાણા બંને એડ કરી લેવાના છે અને પ્રોપર રીતે મિક્સ કરી હલાવી અને અંદર મેશ કરી લેવાના છે. આ વખતે આપણે મીઠું ચેક કરી લેવાનું છે. આપણે બાફતી વખતે બટાકામાં મીઠું એડ કર્યું જ હતું, પરંતુ એ પાણીની અંદર થોડું ગયું હોય એટલે બટાકામાં થોડું ઓછું જ આવ્યું હોય. તો તમારે આ સ્ટેજ પર મીઠું ચેક કરી લેવાનું. જો ઓછું લાગે તો આ વખતે તમારે એડ કરી લેવાનું છે. અહીંયા બટાકા અને વટાણા એકદમ મેશ પ્રોપર થવા જોઈએ. જો થોડા આખા રહી જશે તો તમને જ્યારે પરોઠા વણશો ત્યારે સ્ટફિંગ અંદર બહાર નીકળી જશે અને વણવામાં પણ તકલીફ થશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. ઉપર આપણે થોડા કોથમીર પણ એડ કરી લઈશું. એને પણ મિક્સ કરી લેવાના છે અને આ સ્ટફિંગને આપણે એકદમ રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. હવે આપણે આની અંદર 1 ચમચી કે અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ એડ કરી લેવાનો છે.
ને એને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. ગરમ મસાલો છેલ્લે એડ કરવાથી એની ફ્લેવર ખૂબ જ સરસ આવતી હોય છે. તો આ તમે સૌથી છેલ્લે લાસ્ટમાં જ એડ કરજો એને, અને પ્રોપર મિક્સ કરી લેવાનું છે. આપણું સ્ટફિંગ બનીને તૈયાર છે. એકદમ ઠંડુ પડે પછી આપણે પરોઠામાં એને ભરી અને પરોઠા બનાવવાના છે. આપણું સ્ટફિંગ એકદમ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. તો હવે આપણે પરોઠા બનાવવાની શરૂઆત કરીશું. અહીંયા મેં પરોઠો બનાવવા માટે એકદમ રોટલીનો સોફ્ટ લોટ બાંધેલો છે. થોડો મીડિયમ સાઇઝનો લુઓ લઈ આપણે એની નાની એવી રોટલી બનાવી લઈશું. તમે રોટલી બનાવવા માટે અટામણનો પણ ઉપયોગ કરી શકો છો. જેમ રોટલી બનાવતા હોય એ રીતે જ આપણે રોટલી બનાવવાની છે, અને એને રોટલી કરતાં સહેજ નાની સાઇઝમાં વણી લેવાનું છે. ને એની અંદર આપણે 1 થી 1.5 ચમચી જેટલું જે આપણે સ્ટફિંગ બનાવેલું છે બટાકા વટાણાનું, એને આપણે સરસ રીતે ભરી લેવાનું છે. એને એકદમ સેન્ટરમાં રાખવાનું છે, અને જેમ કચોરી વાળતા હોય એ રીતે આપણે રોટલીને સ્ટફિંગ પર કવર કરી લેવાની છે. એક સાઈડથી આપણે રોટલીને પકડતા જઈશું અને ચપટી ચપટી વાળતા જઈ અને કચોરી શેપ આપી દેવાનું છે. ત્યારબાદ આપણે એને ઉપરથી પુશ કરી દબાવી અને સરસ રીતે આંગળીની મદદથી ફેલાવી લેવાનું છે. થોડું આંગળીની મદદથી તમે ફેલાવી લેશો તો આજુબાજુ જે ગેપ હશે રોટલીની અંદર એ સરસ રીતે અંદર એડજસ્ટ થઈ જશે. ત્યારબાદ તમે થોડું અટામણ લઈ અને એને વણવાની શરૂઆત કરજો. આવી રીતે વણવાથી આપણું સ્ટફિંગ બહાર નથી આવતું અને પરોઠું સરસ રીતે એક સરખું વણાય છે, અને સ્ટફિંગ દરેક જગ્યાએ એક સરખી રીતે ફેલાય છે એમાં. તો આ નાની નાની ટિપ્સ તમે જરૂર ફોલો કરજો. અહીંયા મેં ગેસ ઉપર તવો ગરમ કરી લીધેલો છે, અને એમાં આપણે હવે પરોઠો રાખી દઈશું. મીડિયમ ફ્લેમ પર આપણે પરોઠાને શેકવાનો છે. એક બાજુ આપણું પરોઠું થોડું શેકાય ત્યાર પછી જ આપણે એને બીજી સાઈડ ફેરવવાનું છે. મીડિયમ ફ્લેમ પર શેકવાથી પરોઠું એકદમ સરસ રીતે ચડી જાય છે અને પ્રોપર શેકાય છે. આપણે એક બાજુ એને શેકી લીધું છે, હવે બીજી બાજુ પણ બરાબર થવા દઈશું. અને જે બાજુ આપણે અત્યારે શેકી લીધું છે ત્યાં થોડું તેલ કે બટર એડ કરી લઈશું અને એને સ્પ્રેડ કરી લઈશું. હવે આપણે એને ઉલટાવી લઈશું અને બીજી બાજુ પણ શેકી લઈશું. પ્રોપર શેકાવું ખૂબ જ જરૂરી છે. આપણું પરોઠું બંને સાઈડથી સરસ રીતે શેકાઈ ગયું છે. તમારે પણ આવી રીતે એકદમ મીડિયમ ફ્લેમ પર જ એને શેકવાનું છે. એને હાઈ ફ્લેમ પર આપણે ક્યારેય શેકવાનું નથી. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. અહીંયા આપણું પરોઠું બનીને તૈયાર છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને સર્વ કરીશું. આવી રીતે આપણે બધા જ પરોઠા વણીને શેકી લેવાના છે. એક એક પરોઠા વણતા જઈ એક એક પરોઠા શેકતા જવાનું છે. એકસાથે વણીને તમે ક્યારેય ન રાખતા. એક વણો અને એક શેકો એ રીતે જ તમારે શેકવાના છે. આપણે અહીંયા બીજું પરોઠું પણ એડ કર્યું છે તવામાં, એને પણ સરસ રીતે શેકી લઈશું. પ્રોપર શેકી લેવાનું છે. જેવી રીતે આપણે પહેલું પરોઠું શેક્યું હતું એવી જ રીતે આપણે બીજાને પણ સરસ રીતે શેકી લઈશું. એને પણ આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ પરોઠાને તમે લીલી ચટણી, ખાટું અથાણું, દહીં કે પછી કેચઅપ સાથે સર્વ કરી શકો છો. જો બાળકોને લંચ બોક્સમાં તમારે આને આપવું હોય તો તમે કેચઅપ સાથે બાળકોને પણ ટિફિન બોક્સમાં આપી શકો છો. બાળકો પણ આ પરોઠા ખૂબ જ એન્જોય કરશે. આ સિવાય તમે પરોઠા પર થોડું બટર પણ મૂકીને સર્વ કરી શકો છો. બટર સાથે પણ આ પરોઠા ખૂબ જ સરસ લાગતા હોય છે. તો એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો. ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તમને મારી આજની રેસીપી કેવી લાગી એ મને જરૂર જણાવજો. જો રેસીપી પસંદ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.